મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા ભૂમિપુત્ર 275 ટ્રેક્ટર છે અને આલાભાઈને વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની આગળ બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર. આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મહિન્દ્રા B275 ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. અત્યારે ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી એક વખત તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલા આલાભાઈનો કોન્ટેક્ટ કરજો. આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. અને જો તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો આલાભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. પાર્સિંગ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. બાકી ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ, જવાબદારી વાળું સારું ટ્રેક્ટર. કિંમતની વાત કરું તો 2,05,000 કિંમત અંદાજિત રાખેલી છે આલાભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જામ કલ્યાણપુર, જિલ્લો જામ દેવભૂમિ દ્વારકા અને જામ દેવળિયા ગામે ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય તો આલાભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, તે લિંક ઉપર ક્લિક કરી અને ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની નીચે આલાભાઈના 9670 વાળા નંબર ઉપર ફોન કરી આ મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.